નિકાહ હલાલા અને બહુપત્નીત્વ અંગે કોલકાતાની એક સંસ્થાએ સુપ્રીમમાં અરજી કરી છે. આ સમગ્ર મુદ્દે ભુજના એડવોકેટ નસીમબેન ખત્રીએ વાત કરી હતી. મુસ્લિમ શરિયતના કાયદામાં પત્નીને તલાક આપી દે પછી થોડાક સમય પછી એને પસ્તાવો થાય બેમાંથી એક પણ પક્ષકારને, તો એને એમ લાગે કે મારે પાછું એમના મારા પતિના સાથે જવું છે, કે પત્નીને એમ લાગે કે મારે ફરીથી આ જ પત્ની જોઈએ છે. તો એના માટે સ્ત્રીએ બીજા પુરુષ સાથે લગ્ન કરવા પડે, એના સાથે લગ્ન સંસાર કરવો પડે અને પત્નીની જેમ જ એને એની સાથે રહેવું પડે. અને એ સ્ત્રીને જ્યારે એ તલાક આપે ત્યારબાદ એ બીજા જે પતિ એનો ઓરિજિનલ પતિ હોય એની સાથે એ નિકાહ કરી શકે છે. આ હલાલા અને આની વિધિ છે. હવે ઇસ્લામમાં હું પર્સનલી જ્યાં સુધી માનું છું ત્યાં સુધી બહુપત્નીત્વની જે જોગવાઈ છે ને એ ખરેખર એનું ઇસ્લામિક શરિયત મુજબ એનું જે અર્થઘટન કરવામાં આવે છે એ અર્થઘટન આખું ખોટું છે. કારણ કે એમાં એ મુસ્લિમ જે તે વખતે મોહમ્મદ પૈગંબર સાહેબના સમયમાં જ્યારે લગ્ન થતા નહોતા પણ જ્યારે બહુ લડાઈ અને જંગ થતી હતી અને અનેક સ્ત્રીઓ વિધવા થતી હતી ત્યારે મોહમ્મદ પૈગંબર સાહેબ એ સ્ત્રીઓનું શોષણ ન થાય અને એ સ્ત્રીઓનું કોઈ ગેરકાયદેસર રીતે એને કોઈ રીતે હેરાનગતિ ન થાય એના માટે થઈને એમને આશરો આપતા હતા, નિકાહ નહોતા કરતા આશરો આપતા હતા અને એ સ્ત્રીઓને પોતાની હિફાજતમાં એમને આશરો આપીને સેફલી એમની સાથે રહેતા હતા. તો હવે મુસ્લિમો એવું માનતા થયા છે કે આ મોહમ્મદ પૈગંબર સાહેબના જમાનાથી જ આ રૂઢિ ચાલી આવે છે કે બહુપત્નીત્વ કરી શકાય, પણ ખરેખર બહુપત્નીત્વ એનો ઇસ્લામ પણ વિરોધ કરે છે, એનો ખરેખર ઇસ્લામ પણ એને માન્યતા નથી આપતું. એમાં પણ એના શરતો છે બીજી પત્ની કરવા માટેના, કે પત્નીના જે એના હકો છે એ આગલી પત્નીને બરાબર આપવા જોઈએ, એનું ભરણ પોષણ બરાબર કરવું જોઈએ, બાળકોને વ્યવસ્થિત રીતે રાખી જોગવાઈ કરીને પછી જે બીજું નિકાહ કરી શકે છે. જ્યારે આજના સમયમાં શું છે કે કાંઈ પણ સમજ્યા વગર એમને એમ પત્નીઓને રઝળતી મૂકી દેવામાં આવે છે અને પત્નીને ક્યાં જાય છે, શું કરે છે, એના ભરણ પોષણનું શું થાય છે એની કોઈ જ પરવા અત્યારે કરવામાં નથી આવતી. અત્યારે જે સુપ્રીમ કોર્ટમાં આ મુદ્દો ચાલી રહ્યો છે, અનેક સંસ્થાઓ દ્વારા આ મુદ્દો ચાલી રહ્યો, એ મુદ્દો ખરેખર આજના યુગમાં એ મુદ્દા ઉપર અવાજ ઉઠાવવો એ સત્ય છે. અને એ અવાજ ઉઠાવ્યા પછી પણ સ્ત્રીઓને ન્યાય મળશે, મુસ્લિમ સ્ત્રીઓને, એવી મને આશા છે. કાયદાકીય રીતે ખરેખર તો બહુપત્નીત્વની જે કલમ છે, જે હિન્દુ મેરેજ એક્ટ પ્રમાણે જે બહુપત્નીત્વ કરવી એમાં 494નો જે ગુનો બને છે એ બરાબર છે, પરંતુ આ મુસ્લિમ સમાજમાં કાયદાની જે હકીકતો છે એ કાયદાની હકીકતોને સમજ્યા વગર જ આ બધું કરવામાં આવે છે, જે ખરેખર કાયદાનું ઉલ્લંઘન જ છે અને ગેરબંધારણીય છે. કારણ કે મુસ્લિમ બંધારણ, ભારતીય બંધારણ મુજબ મુસ્લિમ ગમે એ ધર્મ હોય બધાને પોતાનો ધર્મ પાળવાની એક છૂટ આપવામાં આવી છે અને ધર્મની બાબતમાં કોઈ અડચણ અંતરાય કરી શકે નહીં. જે રીતે અત્યારે મુસ્લિમ સમાજમાં આ મુદ્દો જે પ્રવર્તમાન છે એના લીધે કલમ 19, 24 અને 25 એ બધી કલમોનું અત્યારે ઉલ્લંઘન થાય છે મુસ્લિમ શરિયત મુજબ, અને એના સામે એક રીટ પિટિશન સુપ્રીમ કોર્ટમાં ફાઇલ કરવામાં આવી છે, જે ખરેખર સાચી છે, સત્ય છે. અને હું એડવોકેટ તરીકે માનું છું કે ખરેખર મુસ્લિમ સમાજમાંથી આ નિકાહ હલાલા અને બહુપત્નીત્વનું દૂષણ દૂર થવું જોઈએ એવું હું વકીલ તરીકે માનું છું. અને હું પણ ઘણા બધા કેસો કોર્ટોમાં સ્ત્રીઓના તરફેણમાં લડું છું ત્યારે મારા ધ્યાનમાં પણ આવા મુદ્દાઓ આવે છે અને હું એનો અવાજ ઉઠાવું છું. અને અત્યારે જે કાયદામાં ક્રિમિનલ પ્રોસિજર કોડની કલમ 125 મુજબ મુસ્લિમ સ્ત્રીને જે સાબાનો કેસથી જે એને રાઇટ આપવામાં આવ્યા છે એ રાઇટ પ્રમાણે અત્યારે સ્ત્રી હક માંગતી થઈ ગઈ છે, પણ એની કાયદાની જે વિલંબિત પ્રક્રિયા છે ને એમાંથી સ્ત્રીને પસાર થવું પડે છે, તો એ ઝડપી બનાવવી જોઈએ એવું મારું માનવું છે. જનહિત રાશન વિતરણ યોજના, જનહિત લોકમંચની એક પહેલ. શું આપ આપના વેપારમાં કંઈક નવું ઈચ્છો છો અથવા નવા વેપારની શોધમાં છો? તો આવો, આપના માટે નવી તક લઈને આવે છે જનહિત લોકમંચ. જનહિત રાશન વિતરણની યોજનાના માધ્યમથી આપ વેચી શકો છો,
લોટ, ચોખા, ખાંડ, તેલ, દાળ, મીઠું, ચા, મસાલા, જીરું બજાર કિંમતથી ઓછા ભાવે વેચો રાશન અને સંતોષો ગ્રાહકની માંગને. આપના ગ્રામીણ, તાલુકા અને શહેરી વિસ્તારમાં એજન્સી માટે સંપર્ક કરો. શ્રી સ્વામિનારાયણ એન્ટરપ્રાઇઝ, માધાપર. શુદ્ધ અને સસ્તું રાશન મેળવશે જનહિત રાશન કાર્ડના ઉપભોક્તાઓ. એક વખત માત્ર રૂપિયા 350ના ખર્ચે બનાવો જનહિત રાશન કાર્ડ અને મેળવો અડધા ભાવે જીવન જરૂરી રાશન. શુદ્ધ આહાર છે તો જ જીવન છે.